હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું બિલકુલ પણ કડવું ના લાગે એ રીતે મેથીનું શાક, જે ખાવામાં એટલું ટેસ્ટી લાગે છે કે જેમને મેથી નહીં ભાવતી હોય એ પણ બેની જગ્યાએ 4 રોટલી ખાઈ જશે। આ શાક બનાવવું પણ એકદમ સરળ છે। શિયાળો શરૂ થઈ ગયો છે અને શિયાળામાં ફ્રેશ મેથી માર્કેટમાં મળવાની પણ ચાલુ થઈ ગઈ છે, જે હેલ્થ માટે ઘણી ફાયદાકારક હોય છે। તો મેથી કોઈના કોઈ રૂપે ચોક્કસથી આપણે આપણા ડાયટમાં શામેલ કરવી જોઈએ। તો ગરમા ગરમ આ શાકને તમે રોટલી કે ભાખરી સાથે ચોક્કસ ટ્રાય કરજો। તો ચાલો એને બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલાં તો અહીંયા મેં ફ્રેશ મેથીના પત્તા લઈ લીધા છે, જેને બરાબર ધોઈને મેં સૂકા કરી લીધા છે અને એક્સ્ટ્રા દાંડી એની કાઢી લીધી છે। આપણે બસ મેથીના આ રીતના પત્તા જ લેવાના છે, એનો દાંડીનો ભાગ બિલકુલ પણ યુઝ નથી કરવાનો। તો ટોટલ 250 ગ્રામ જેટલા મેથીના પત્તા છે, જેને આપણે બારીક કટ કરી લઈશું। તો તમે અહીંયા જોઈ શકો છો મેથીને મેં કટ કરી લીધી છે। હવે આપણે ગેસ ઉપર એક કડાઈ ગરમ કરવા મૂકીશું। એની અંદર બસ 1 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું। તેલ ગરમ થાય એટલે આપણે જે મેથી કટ કરીને રાખી છે બધી જ મેથી આમાં એડ કરી દઈશું। પહેલાં બસ તેલમાં આપણે આ મેથીને 2 મિનિટ માટે સાંતળી લેવાની છે, જેથી જે એની થોડી કડવાશ છે એ નીકળી જાય। તો આ રીતે મેથીને સરસ તેલમાં મિક્સ કરી લઈએ અને મીડિયમ ફ્લેમ ઉપર બસ 2 જ મિનિટ આપણે એને સાંતળવાની છે। તમે જોઈ જ શકો છો ક્વોન્ટિટી પણ એની એકદમ ઓછી થઈ ગઈ છે। તો આને હવે આપણે સાંતળી લઈશું। અહીંયા 2 મિનિટ પછી તમે જોઈ શકો છો મેથી આપણી સરસ સંતળાઈ ગઈ છે। તો હવે આપણે એક પ્લેટમાં એને કાઢી લઈશું। તો આ જે મેથી છે એને હવે આપણે સાઈડ ઉપર રહેવા દેવાનું છે, ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ શરૂ કરીશું। તો ફરીથી સેમ પેનની અંદર આપણે 1/4 કપ એટલે કે 60 ml જેટલું તેલ એડ કરવાનું છે। તેલ થોડું ગરમ થાય એટલે 1 ચમચી જેટલું જીરું, 1 નંગ સૂકું લાલ મરચું અને 5 ચમચી હિંગ ઉમેરીશું। અને હવે આપણે એની અંદર 3 ટેબલસ્પૂન જેટલી બારીક ચોપ કરેલી લસણની કળી ઉમેરીશું। લસણ જે છે આ શાકમાં થોડું વધારે ઉમેરવાનું છે, એનાથી શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે। તો આ લસણની બસ આપણે અડધી મિનિટ એટલે કે 30 સેકન્ડ માટે સાંતળી લઈએ। લસણ આપણું સરસ સંતળાઈ જાય એટલે આપણે એની અંદર એક મીડિયમ સાઇઝનો બારીક કાપેલો કાંદો ઉમેરવાનો છે અને આ કાંદાની બસ આપણે થોડો લાલ થાય ત્યાં સુધી 2-3 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર સાંતળી લઈએ। કાંદાને આપણે એકદમ વધારે પડતો બ્રાઉન કરવાનો નથી। 2 થી 3 જ મિનિટ પછી તમે જોશો તો કાંદો આપણો સરસ સોફ્ટ થઈ ગયો હશે અને એનો કલર પણ થોડો આ રીતે લાલ આવી ગયો હશે। તો હવે એમાં આપણે 2 મીડિયમ સાઇઝના બારીક કાપેલા ટામેટાં ઉમેરીશું અને ટામેટાં ઉમેર્યા છે તો તરત જ આપણે એમાં મીઠું ઉમેરી દઈએ, જેથી એ જલ્દી ચડી જાય। તો સ્વાદ મુજબ અહીંયા મેં મેથીના ભાગનું પણ મીઠું ઉમેરી જ દીધું છે, એટલે પછીથી હું એમાં મીઠું એડ નહીં કરું। સૂકા મસાલા ઉમેરીશું, જેમાં 1 ચમચી અહીંયા મેં ધાણા જીરું પાવડર ઉમેર્યો છે, 1 ચમચી જેટલો કિચન કિંગ મસાલો ઉમેરીશું, અડધી ચમચી હળદર ઉમેરીશું અને 1 ચમચી જેટલું તીખું લાલ મરચું પાવડર ઉમેરવાનું છે। હવે બધા જ મસાલાને ટામેટા સાથે બરાબર મિક્સ કરી લઈએ અને તેલ છૂટું પડે નહીં ત્યાં સુધી આપણે ટામેટા અને મસાલાને ચડવા દેવાના છે 3-4 મિનિટ સુધી। તો ટામેટા જ્યાં સુધી આપણા ચડે ત્યાં સુધીમાં આપણે એક પેસ્ટ બનાવીશું। તો એ માટે એક નાના મિક્સર જારમાં આપણે 2 ટેબલસ્પૂન જેટલા શેકેલા સિંગદાણા એડ કરીશું। સિંગદાણાને એકદમ ધીમા તાપે શેકીને એને ઠંડા કરીને છોલીને 2 ભાગ કરી લીધા છે। 2 ટેબલસ્પૂન જેટલા આપણે અહીંયા કાજુ ઉમેરીશું। અહીંયા મેં સ્પ્લિટ કાજુ લીધા છે, જો તમે આખા કાજુ લેતા હોય તો 5 થી 6 કાજુ લેવાના છે। 2 ટીસ્પૂન એટલે કે 2 ચમચી આપણે અહીંયા શેકેલા સફેદ તલ ઉમેર્યા છે અને 1.5 ટેબલસ્પૂન એટલે કે 1.5 મોટી ચમચી આમાં આપણે દાળિયા ઉમેર્યા છે। હવે 2 ટેબલસ્પૂન પાણી ઉમેરીને આપણે સરસ આને પીસીને સ્મૂધ પેસ્ટ બનાવી લઈએ। તો અહીંયા તમે જોઈ જ શકો છો આ પેસ્ટ આપણે રેડી કરી લીધી છે। એકદમ સરસ આ રીતે સ્મૂધ પેસ્ટ બનાવવાની છે। તો બીજી બાજુ 3 થી 4 મિનિટ પછી તમે જોશો તો ટામેટાં પણ આપણા સરસ સોફ્ટ થઈ ગયા હશે અને એમાંથી તેલ પણ છૂટું પડી ગયું હશે। તો હવે આપણે જે એમાં પેસ્ટ બનાવી અત્યારે એ બધી જ પેસ્ટ એડ કરી દઈશું। તો જારમાં ઘણી બધી પેસ્ટ લાગેલી છે, તો એમાં પણ અડધો કપ પાણી ઉમેરીને એને પણ આપણે પેનમાં જ એડ કરી દેવાનું છે। હવે આ પેસ્ટને આપણે બરાબર મિક્સ કરી લઈએ। આજે આપણે પેસ્ટ એડ કરી છે એના જ લીધે આ શાક જે છે સ્વાદમાં બિલકુલ કડવું નહીં લાગે અને શાકનો સ્વાદ પણ સારો આવશે। તો પાણી અહીંયા થોડું મને ઓછું લાગ્યું એટલે 1/4 કપ પાણી આમાં મેં બીજું એડ કર્યું છે, કારણ કે ઢાંકીને તેલ છૂટું પડે ત્યાં સુધી આ પેસ્ટને આપણે કૂક પણ કરવાની છે। તો હવે એને આપણે ઢાંકીને ચડવા દઈશું। 3 થી 4 મિનિટ અહીંયા મેં ઢાંકીને એને કૂક કર્યું છે। હવે આપણે એની અંદર જે આપણે મેથી સાંતળીને રાખી હતી એ એડ કરી દેવાની છે। મેથી જે છે સાંતળતી વખતે એમાં મેં મીઠું કે ખાંડ કંઈ પણ ઉમેર્યું નહીં હતું। તમે ચાહો તો એમાં અડધી ચમચી ખાંડ અને 5 ચમચી મીઠું પણ મેથીને સાંતળતી વખતે ઉમેરી શકો છો। મેં એને એમ જ શેકી હતી। તો બરાબર એને ગ્રેવીમાં મિક્સ કરી લઈએ અને ઢાંકીને તેલ છૂટું પડે નહીં ત્યાં સુધી 5-7 મિનિટ એને આપણે થવા દઈશું।
તો હવે એને આપણે ઢાંકીને 5 થી 7 મિનિટ માટે થવા દઈશું. જો તમને લાગે કે થોડું તેલ ઓછું છે તો તમે 1-2 ચમચી તેલ ગરમ કરીને એડ કરી શકો છો. તો 5 થી 7 મિનિટ પછી તમે જોઈ શકો છો શાકમાંથી તેલ જે છે ઉપર આવી ગયું છે. વચ્ચે ઢાંકણ ખોલીને એકાદ વાર એને મિક્સ કરી લેવાનું છે, કારણ કે આ શાક જે છે એકદમ વધારે પડતું તળિયામાં ચોંટે છે. તો આપણું ટેસ્ટી મેથીનું શાક બનીને તૈયાર છે. ગેસ બંધ કરીને એને સર્વ કરી લઈએ. ગરમા ગરમ આ શાકને તમે લંચ કે ડિનરમાં ચોક્કસથી ટ્રાય કરજો, કારણ કે મેથી એકદમ હેલ્ધી હોય છે. મેથી કોલેસ્ટ્રોલ લેવલને કંટ્રોલમાં રાખે છે, તો ડાયાબિટીક પેશન્ટ માટે પણ ઘણી ફાયદાકારક છે. અને ભરપૂર માત્રામાં એમાં ફાઇબર, પ્રોટીન, કેલ્શિયમ હોય છે. તો બાળકોથી લઈને વડીલો દરેકને કોઈને કોઈ રૂપમાં મેથી આપણે ચોક્કસથી ખવડાવવી જોઈએ. તો જો આજની આ રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. પાસે આવેલા બેલ આઇકનને ચોક્કસ દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.